હેલો મારા વહાલા વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે ફાલ્ગુન આદ્રોજા, હું રાજકોટથી છું અને તમે જોઈ રહ્યા છો ફિઝિક્સ વિથ ફાલ્ગુન સર. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 11 ફિઝિક્સ ચેપ્ટર નંબર 14 દોલનોનું સ્વાધ્યાય, કે જેમાં લાસ્ટ લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયના 14.1 થી 14.4 નંબરના દાખલાઓ સુધી ગણતરી કરેલી છે. અને આજે આપણે શરૂ કરવાના છીએ 14.5 નંબરના પ્રશ્નની સાથે. ઓકે, નિયમ તમને બધાને ખબર છે, ટેક્સ્ટ બુક ઓપન રાખવાની છે, લખવા માટે બુક, પેન, પેન્સિલ, રબર, કેલ્ક્યુલેટર, લોગ ટેબલ, બધી જ વસ્તુઓ સાથે રાખજો. બરાબર, ચાલો શરૂ કરીએ આજનો લેક્ચર. પ્રશ્ન વાંચીએ, શું કહે છે 14.5માં નંબરનો. એક કણ 10 સેન્ટીમીટર દૂર એવા બે બિંદુઓ એ અને બી ની વચ્ચે રેખીય સરળ આવર્ત ગતિ કરે છે. બે બિંદુઓ છે, બે વચ્ચેનું અંતર 10 સેન્ટીમીટર છે અને એની વચમાં આમથી આમ આમથી આમ સરળ આવર્ત ગતિ કરે છે. એ થી બી ની દિશાને ધન લો અને વેગ, પ્રવેગ અને બળની સંજ્ઞા આપો જ્યારે તે કણ એ છેડા પર હોય, બી છેડા પર, એવા અલગ અલગ એથી લઈને એફ સુધી પ્રશ્ન પૂછેલા છે. રેડી? તો પેલા આપણે આકૃતિ દોરીને પછી સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે આ કોઈ કણ છે, એ રેખીય સરળાવર્ત ગતિ કરે છે, બે બિંદુઓ છે એ અને બી આમની વચ્ચે કરે છે. બરાબર, હવે આ બે વચ્ચેનું અંતર આપણને આપી દીધું છે, કેટલું છે તો કે 10 સેન્ટીમીટર છે. ઓકે, હવે આપણે બીજું એક વસ્તુ આપ્યું છે, એ થી બી ની દિશાને ધન લો, એટલે એ થી બી તરફ તમે આમ જતા હો તો આ દિશાને આપણે ધન ગણવાની, પોઝિટિવ ગણવાની. બરાબર, અને બી થી આ તરફની દિશા છે એટલે ઋણ ગણવાની. રેડી? હવે ત્રણ વસ્તુ જોઈએ છે આપણે, વેગ, પ્રવેગ અને બળની સંજ્ઞા. તો અહીંયા આપણે લખી નાખીએ વેગ, અહીંયા લખી નાખીએ પ્રવેગ અને અહીંયા લખી નાખીએ બળ. આ બધાની સંજ્ઞા આપણે આપવાની છે, વેગ, પ્રવેગ અને બળની સંજ્ઞાઓ આપણે આપવાની છે. હવે અલગ અલગ કિસ્સા છે, એ બધા કિસ્સા આપણે જોતા જશું. રેડી? હવે જો આપણે ખાલી સંજ્ઞા આપવાની છે અને વ્યવસ્થિત રીતે આપી દેશો, એમાં કઈ મોટો પ્રશ્ન નથી. બરાબર, વેગ, પ્રવેગ અને બળની સંજ્ઞાઓ. ચાલો, રેડી? પેલા કિસ્સાનું આપણે વન બાય વન જોઈએ. એ છેડા પર હોય, કોણ છે એ? અહીંયા જો આમથી આમ આમથી આમ દોલનો કરે છે. કોણ ક્યાં છેડા ઉપર છે? એ છેડા ઉપર. તો એક વસ્તુ યાદ રાખો, જેટલું આપણને ખબર છે બધું આકૃતિમાં કરી નાખીએ, કે છેડા ઉપર વેગ હંમેશા શૂન્ય હોય. તો અહીંયા વી બરાબર ઝીરો થાય, અહીંયા વી બરાબર ઝીરો થાય. પછી મધ્ય બિંદુ હોય, એ થી બી નું મધ્ય બિંદુ, ધારો કે આ મધ્ય બિંદુ છે ઓ, તો મધ્ય બિંદુ પાસે પ્રવેગ વેગ છે એ મહત્તમ થાય, એટલે અહીંયા વી મેક્સ થઈ જશે. વેગ મહત્તમ હોય તો પ્રવેગ શૂન્ય થાય. બરાબર, કારણ કે પ્રવેગ છે એ શું છે? વેગ નું સમયની સાપેક્ષે વિકલન છે. અને વેગ મહત્તમ હોય એનો મતલબ એમ છે કે વેગ છે એ બદલાતો નથી, એટલે અચળ સંખ્યા થઈ ગઈ. અચળ સંખ્યાનું સમયની સાપેક્ષે વિકલન હંમેશા શૂન્ય થાય. હવે પ્રવેગ શૂન્ય હોય તો બળ એફ બરાબર માં થાય, એફ બરાબર માં થાય તો બળ બરાબર પણ શૂન્ય થઈ જવાનું છે. ખ્યાલ આવ્યો? તો જેટલું આપણને ખબર છે એટલું લખી નાખીએ. પછી આ બાજુ જોશું તો બધું ધન, આ બાજુ આવશે તો બધું ઋણ આવશે. હવે પેલું છે એ છેડા પર, આપણે લખો એ છેડા પર. જો એ છેડા પર છે તો વેગ શૂન્ય થાય, તો લખો વેગ બરાબર ઝીરો. હવે એ છેડા માંથી કોણ છે એ હવે આમ ડાબી બાજુ જશે ને? બરાબર, અહીંયા તો અંતિમ બિંદુ છે, હવે જશે પાછું બી તરફ જશે ને? એ થી કોણ ક્યાં જશે? તો બી તરફ જશે. હવે બી તરફ જાય તો એનો પ્રવેગ છે એ વેગ શૂન્ય હોય તો પ્રવેગ શૂન્ય હોય એવું ન હોય. બરાબર, તો અહીંયા આ તરફ જવાનું શરૂ કરશે તો હવે પ્રવેગ ધીમે ધીમે પ્લસ થતો જશે ને, અને બળ છે એ પણ કઈ તરફ લાગે છે? એ થી બી તરફ, તો એ તો ધન જ છે. તો આ બે કેવું આવશે? પ્લસ આવશે. ખ્યાલ આવી ગયો? રેડી? પછી બીજા કેસ ની અંદર આપણે આગળ વધીએ. પેલો કેસ આ હતો, બીજો કેસ હવે આપણે જોવાના છે. હા, બીજામાં બી છેડા પર હોય, હાલો બી છેડા ઉપર હોય તો વેગ તો શૂન્ય છે જ, લખી જ નાખ્યું. પણ બી થી હવે બધું કઈ બાજુ આવશે? એ તરફ આવશે ને, તો એ તરફ તો બધું ઋણ છે, તો અહીંયા માઇનસ અને માઇનસ. ખ્યાલ આવી ગયો? પ્રવેગ છે એ પણ આ તરફ આવશે, બળ છે એ પણ આ તરફ લાગશે, મધ્યમાન સ્થાન પાસે લાગે ને હંમેશા, તો એ માઇનસમાં આવશે કારણ કે એ તરફ તો ઋણ સંજ્ઞા આપી છે આપણને. પછી ત્રીજા નંબરનો કેસ સી, એ બી ના મધ્ય બિંદુ પર એ તરફ જતી દિશામાં, એ બી નું મધ્ય બિંદુ અહીંયા પણ કઈ દિશામાં છે? એ બી ના મધ્ય બિંદુ પર એ તરફ જતી દિશામાં, એટલે જાય છે પણ આમ, એ ધ્યાન આપવાનું કઈ દિશામાં જાય છે. તો એ બી ના મધ્ય બિંદુ પર મધ્ય બિંદુ પાસે આવશે, એટલે મધ્ય બિંદુ પાસે વેગ મહત્તમ હોય. તો લખો, આપણે બિંદુ નું નામ આપી દીધું છે ને, એટલે આપણે ઓ બિંદુ પર જ લખવાનું, પણ આ લખવાનું ખાસ એ તરફ. બરાબર, મધ્ય બિંદુ પાસે કારણ કે વેગ મહત્તમ બે તરફ થાય, એક એ તરફ થાય ને એક બી તરફ થાય. જો એ તરફ આવશે તો ધન ની વિરુદ્ધ દિશામાં થઈ ગયું. બરાબર ને, ધન ની વિરુદ્ધ દિશામાં છે તો વેગ કેવો આવે? બોલો, માઇનસ આવે ને, કારણ કે આપણે આ તરફ ધન છે ને આ તરફ ઋણ છે. પણ પ્રવેગ અને બળ તો બંને શૂન્ય છે. ખ્યાલ આવી ગયો? પ્રવેગ અને બળ બંને કેવા છે? શૂન્ય છે. રેડી? ચલો, પછી બી થી 2 સેન્ટીમીટર દૂર એની તરફ જતા, બી થી 2 સેન્ટીમીટર દૂર એટલે આ, બરાબર, એ બી, હવે આને નામ આપી દઈ સી, અને આ બે વચ્ચેનું અંતર 2 સેન્ટીમીટર છે, પણ કઈ તરફ જાય છે? કોઈ
એની તરફ જતા એટલે આ કણ છે આમ થી આમ જાય છે, એ તરફ જાય છે. એ તરફ જશે તો ઋણ આવશે ને, આ બાજુ ધન છે તો એ તરફ જાય તો ઋણ આવશે. ધ્યાન આપજો. તો આપણે બિંદુનું નામ આપી દીધું છે ઓલરેડી, સી બિંદુ પર. પણ કઈ તરફ જાય છે તો કે એ તરફ જાય છે. હવે અહીંયા વચમાં કઈ વેગ શૂન્ય ન હોય અને આ દિશામાં છે તો વેગ માઇનસ આવશે. બીજું, વચમાં કઈ પ્રવેગ પણ શૂન્ય ન હોય આ તરફ જાય છે તો માઇનસ આવશે. વચમાં કઈ બળ પણ શૂન્ય ન હોય બરાબર આ તરફ જાય છે તો માઇનસ. ક્લિયર છે? ઓકે ચાલો, બહુ સરસ. એના જેવું એ બી સી ડી ઈ, ઈ માં શું કીધું છે, એ થી 3 સેન્ટીમીટર દૂર બી તરફ જતા, એ થી 3 સેન્ટીમીટર લાયા એ બી સી અને આને ડી નામ આપી દો. આ અંતર છે 3 સેન્ટીમીટર છે અને કઈ તરફ જાય છે ભાઈ, બી તરફ જતા, બી તરફ જઈને એથી નીકળું છે તો આ આમ. હવે આ બાજુ બધું ધન આવશે, વેગ ઝીરો ન હોય, પ્રવેગ ઝીરો ન હોય, બળે ઝીરો ન હોય, તો આપણે લખી નાખવાનું ભાઈ ડી બિંદુ પર કઈ તરફ જાય છે, બી તરફ. તો બી તરફ તો બધું ધન છે ભાઈ, પોઝિટિવ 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 બરાબર. આપણે સંજ્ઞા જ આપવાની છે પ્લસ કે માઇનસ, એ બી સી ડી ઈ એફ. ચલો બહુ સરસ. બી થી 4 સેન્ટીમીટર દૂર એ તરફ જતા, બી થી 4 સેન્ટીમીટર આની સામે નજીક હોય ને 1 સેન્ટીમીટર અંતર થાય, 4 સેન્ટીમીટર થઈ ગયું બરાબર. અહીંયાથી આટલું ખ્યાલ આવ્યો, એ બી સી ડી ઈ અને ઈ નામ આપી દો. એ તરફ આવવાનું, એ તરફ, એ તરફ. આ બાજુ તો ઋણ જ આવશે ભાઈ, બધું આના જેવું જ આવશે પાછું બરાબર. એટલે કયું બિંદુ નામ આપ્યું, ઈ બિંદુ. ઈ બિંદુ પર એ તરફ. હવે આની વચમાં કોઈ પણ બિંદુ હોય એવું જરૂર નથી, આ બે ની વચમાં કોઈ પણ બિંદુ હોય ને આ તરફ બધું ઋણ જ આવે બરાબર. એટલે આમાં કઈ વિચારવા જેવું છે જ નહીં, માઇનસ માઇનસ માઇનસ. રેડી? તો આ હતો સ્વાધ્યાયનો 5મા નંબરનો પ્રશ્ન. ખાસ ધ્યાન આપણે સંજ્ઞાનું રાખવાનું છે, આ તરફનું બધું ધન છે, આ તરફ આવતું હોય તો બધું ઋણ છે. મધ્ય બિંદુ પાસે પ્રવેગ શૂન્ય થાય અને બળ શૂન્ય થાય, વેગ મહત્તમ થાય, અંત્ય બિંદુઓ પાસે વેગ શૂન્ય થાય, અંત્ય બિંદુઓ પાસે શું થાય, વેગ શૂન્ય થાય બરાબર છે. પણ અહીંયાથી પ્રવેગની શરૂઆત થતી હોય આ તરફ જવાની અને અહીંયાથી આ તરફ જવાની, એટલે એમાં તમે શૂન્ય ન લખી શકો પ્રવેગમાં. ખ્યાલ આવી ગયો? ક્લિયર? તો ફટાફટ છાપી નાખો, વિડીયો પોઝ કરીને. ચાલો જવા દઉં છું. ચાલો ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ છે 14.6 નંબરનો પ્રશ્ન. કણના પ્રવેગ સ્મોલ એ અને સ્થાનાંતર એક્સ વચ્ચેના નીચેના સંબંધોમાંથી કયા સરળ આવર્ત ગતિ ધરાવે છે? ચાર સંબંધ છે એ બી અને સી અને ડી બરાબર, એ બી સી અને ડી ચાર સંબંધ છે, એમાંથી કયો સરળ આવર્ત ગતિનો સંબંધ છે? હવે એના માટે પ્રવેગ અને સ્થાનાંતર બે વસ્તુ આપી છે બરાબર. તો આપણને સંબંધ માટેની શરતો ખબર હોવી જોઈએ બરાબર. પહેલી શરત શું છે, તો કે પ્રવેગ છે ને એ હંમેશા સ્થાનાંતરના સંપ્રમણમાં હોય બરાબર, પણ માઇનસ તરફ હોય, ઋણ તરફ. અને બીજી શરત એટલે એ બરાબર, જનરલી આપણને ખબર છે શું થાય, સમીકરણ માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ થાય, એ બરાબર શું થાય છે, માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ. આ શરતોનું પાલન થાય બરાબર, આ શું છે, તો કે આ બે શરતો છે, આ શરતોનું પાલન થતું હશે તો સરળ આવર્ત ગતિ થાય, નકર થાય નહીં બરાબર. તો હવે આપણને ચાર કેસ આપ્યા છે, એ બી સી અને ડી. ક્લિયર? હવે એમાં આપણને સમીકરણ આપ્યું છે એ બરાબર 0.7x. તો અહીંયા આગળ તમે જો માઇનસ હોવું જોઈએ, અહીંયા માઇનસ નથી પ્લસ છે બરાબર છે. તો સ્થાનાંતર સાથે સીધા સંપ્રમણમાં નથી, દિશા એકબીજાને વિરુદ્ધ છે, કારણ કે પ્રવેગ છે એ કેવી રાશિ છે, સદિશ રાશિ છે, દિશા હોવી ખૂબ જરૂરી છે. તો અહીંયા માઇનસ મેચ થતું નથી, તો આની સાથે બંધ બેસતું નથી. તમે શું કરી શકો, શરતો સાથે બંધ બેસતું નથી. તો બંધ બેસતું ન હોય તો સો આગળ નથી બરાબર છે, સ આગળ નથી, સરળ આવડતી હતી નથી, વાર્તા થઈ ગઈ પૂરી. પછી બીજા કેસની અંદર છે સૂત્ર, એ બરાબર માઇનસ 200x² સ્થાનાંતરના વર્ગના સંપ્રમાણમાં નથી બરાબર. તો સીધે સીધું બંધ બેસતું નથી, સરળાવર્ત ગતિ નથી, વાર્તા પૂરી. ત્રીજા કેસની અંદર એ બરાબર માઇનસ 10x બંધ બેસે છે. જો ને ભાઈ, બંધ બેસે છે વાય, જો માઇનસ ના છે, માઇનસ છે. ઓમેગા સ્ક્વેર એક્સ બરાબર, તો ઓમેગા તો અચળ હોય, તો ઓમેગા સ્ક્વેર એટલે 10 હોય શકે એના બરાબર, અને ગુણાકારમાં એક્સ છે, તો આની આરે બંધ બેસે છે, તેથી આ સો આગળ છે, તેથી સો આગળ છે બરાબર. ચાલો બહુ સરસ. તો એ બરાબર છેલ્લું 100x³. જો પ્લસ આવી ગયું, બંધ નથી બેસતું, એક્સ નો ઘન છે તો બંધ બેસતું નથી, વાર્તા પૂરી. બંધ બેસતું નથી, સો આગળ નથી. રેડી? તો એકદમ સિમ્પલ પ્રશ્ન છે આ 14.6 નંબરનો, ફટાફટ લખી નાખો. ચાલો જવા દઉં છું, લખી નાખજો. ચાલો
ચાલો વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 14.7 નંબરનો પ્રશ્ન શું કહે છે સરળ આવર્ત ગતિ કરતા કોણની ગતિને સ્થાનાંતર વિધેય xt = a cos ωt + phi દ્વારા વર્ણવવામાં આવે છે જો કોણનું પ્રારંભિક એટલે કે t = 0 સમયે સ્થાન 1 સેન્ટીમીટર હોય અને તેનો પ્રારંભિક વેગ એટલે કે t = 0 સમયે ઓમેગા સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ હોય તો તેનો કંપવિસ્તાર અને પ્રારંભિક કળા શોધો આપેલો પ્રશ્ન છે કણની કોણીય આવૃત્તિ એ પાઈ પ્રતિ સેકન્ડ છે જો કોસાઇન વિધેયના સ્થાને સરળાવર્ત ગતિને વર્ણવવા માટે આપણે સાઇન વિધેય x = b sin ωt + α પસંદ કરીએ તો ઉપર્યુક્ત પ્રારંભિક શરતો સાથે કણનો કંપવિસ્તાર અને પ્રારંભિક કળા શું થશે પેલું આપણે કોસ માટે કરવાનું છે અને પછી બીજામાં આપણે એ જ વસ્તુ આપણે સાઇન માટે કરવાની છે તો પેલું આપણે લખીએ પેલા માટે સાબિત કરીએ અને પછી બીજા માટે સાબિત કરશું બરાબર ચાલો સમીકરણ આપણે સ્થાનાંતરનું આપ્યું છે સમયની સાપેક્ષે સ્થાનાંતર સમયનું વિધેય સ્થાનાંતર એ સમયના વિધેય તરીકે આપ્યું છે a cos ωt + phi આ આપણે જાણીએ જ છીએ બધા બરાબર હવે શરતોનું પાલન કરવાનું છે આપણે t = 0 સમયે સ્થાન 1 સેન્ટીમીટર હોય હવે અહીંયા તમે લખો કે x અહીંયા 0 t = 0 સમયે બરાબર તો a cos અહીંયા ઓમેગા t t માં 0 તો cos phi થઈ જશે અને x 0 સ્થાન તમને ઓલરેડી આપી દીધું છે કેટલું આપ્યું છે 1 સેન્ટીમીટર હોય તો અહીંયા આપણે 1 મૂકી દેશું આ બધું સેન્ટીમીટરમાં છે a cos phi આવું કઈક સમીકરણ મળે આને આપણે આપી દઈએ સમીકરણ નંબર 1 સમજ પડે છે સમય t = 0 કેટલું સ્થાન આપ્યું છે રકમમાં 1 સેન્ટીમીટર અહીંયા t = 0 મૂકો તો આ 0 થઈ ગયું 0 વત્તા phi એટલે phi જ આવે ને તો cos phi તો આ સમીકરણ 1 બરાબર બહુ સરસ અને પ્રારંભિક વેગ ઓમેગા સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે તો સમીકરણ આને આપણે a આપી દઈ સમીકરણ a તો સમીકરણ a નું સમયની સાપેક્ષે વિકલન કરતા સમયની સાપેક્ષે ડાયરેક્ટ લખો તો ચાલે વિકલન કરતા કારણ કે તમને આના માટેનો જવાબ ઓલરેડી વેગનો ખબર જ છે સમયની સાપેક્ષે વિકલન કરો એટલે વેગ મળે કયા સમયે t મળે dx / dt બરાબર એ લખતો નથી dx / dt = v તમારે લખવું હોય તો લખી શકો છો એ અચળ છે કોસ નું વિધેય કોકા કોલા જ્યાં પણ કોકા કોલા આવે ત્યાં માઇનસ આવે કોસ નું આવશે માઇનસ સાઇન તો સાઇન ઓમેગા t + phi ઓમેગા t નું ફરી પાછું કરશો એટલે ઓમેગા આવશે આ થઈ જશે સાઇન ઓમેગા t + phi બરાબર હવે પ્રારંભિક વેગ કીધો છે એટલે અહીંયા 0 જોઈએ તો અહીંયા સાઇન આ તો 0 થઈ ગયું તો સાઇન phi વધશે વધશે ને તો આ થઈ જશે માઇનસ a ઓમેગા સાઇન phi શું થઈ જશે માઇનસ a ઓમેગા સાઇન phi અને વેગની કિંમત તમને આપી છે સેન્ટીમીટર પ્રતિ સેકન્ડમાં ઓમેગા તો આ ઓમેગા લખી નખાય માઇનસ a ઓમેગા સાઇન phi સામ સામેથી ઓમેગા ઓમેગા કેન્સલ થઈ જશે તો વધશે શું મારી પાસે 1 = માઇનસ a સાઇન phi આને આપણે આપી દઈએ સમીકરણ નંબર 2 ઓકે બહુ સરસ તો આપણે શું ગોતવાનું છે કંપવિસ્તાર અને પ્રારંભિક કળા શોધો કંપવિસ્તાર એટલે a અને પ્રારંભિક કળા એટલે phi આ બે સમીકરણ ઉપરથી phi અને a ગોતવાના છે મળી જાય કે નહીં થોડુંક ગણિત વાપરવાનું છે સમીકરણ 1 અને 2 નો વર્ગ કરીને સરવાળો કરી દો sin² θ + cos² θ = 1 થાય સમજાય તમને તો શું કરવાનું સમીકરણ 1 અને 2 નો વર્ગ કરી ઉમેરતા બરાબર એટલે આ 1 નો વર્ગ એ ડાબી બાજુ વત્તા આ 1 નો વર્ગ એ ડાબી બાજુ જમણી બાજુ a નો વર્ગ a² cos² phi પ્લસ આનો ઉમેરવાનું ને માઇનસ નો વર્ગ છે એટલે પ્લસ થઈ જશે a² sin² phi બરાબર છે એટલે 1 વત્તા 1 એટલે 2 બરાબર a² કૌંસમાં આવશે sin² phi + cos² phi આડા ઉડ લખો તાલે આના બરાબર શું થાય sin² θ + cos² θ = 1 થાય તેથી તમે લખી શકો a² = 2 તેથી a = + or - √2 થાય બરાબર ને પ્લસ કે માઇનસ 2 હોઈ શકે ને કારણ કે કંપવિસ્તાર એક બાજુ ધન હોય ને એક બાજુ ઋણ હોય એટલે પ્લસ √2 અને માઇનસ √2 ની વચમાં હશે તો પહેલા પ્રશ્નનો જવાબ આપણને મળી ગયો છે કંપવિસ્તાર મળી ગયો છે અને બીજું હજી એક વસ્તુ પૂછી છે ઇંક પતવાયેલી માર્કરમાં કાંઈ વાંધો નહીં જો પ્રારંભિક કળા પૂછી છે ને તો phi ગોતવાના છે તો phi ગોતવાના થાય એટલે tan θ જ મેળવવાનો થાય એટલે સમીકરણ 2 ભાગ્યા 1 કરો sin ના છેદમાં cos આવી જાય ને તો સમીકરણ 2 અને 1 નો ગુણોત્તર લેતા બે અને 1 નો ગુણોત્તર લ્યો એટલે માઇનસ માં છે તો માઇનસ a sin phi ના છેદમાં આ બાજુ પ્લસ માં છે આ a cos phi બરાબર 1 ના છેદમાં 1 એટલે આ તો 1 જ આવશે આ a કેન્સલ થઈ ગયા માઇનસ tan phi બરાબર 1 થાય તેથી tan phi બરાબર -1 થાય બરાબર છે હવે ખાલી ખૂણો ગોતવાનો છે ધ્યાન આપજો
હવે આને હું આમ લખું છું, ધ્યાનથી જોજો, tan phi બરાબર માઇનસ એમ નામ રાખી, tan 45 એટલે 1 થાય, બરાબર છે, tan 45 એટલે 1 થાય. હવે આ તમને ખબર પડવી જોઈએ, આ કઈ રીતે ચરણમાં તમે જુઓ ને આ રીતના, મેં તમને ઓલરેડી આગળ જો મારા બધા લેક્ચર તમે જોયા હોય તો બેઝિક મેથેમેટિક્સમાં સમજાવેલું છે, અહીં 0 ડિગ્રી હોય, અહીંયા 90 એટલે પાઈ બાય 2 હોય, અહીંયા પાઈ હોય, બરાબર, અહીંયા 3 પાઈ બાય 2 હોય, પછી અહીંયા 2 પાઈ હોય, બરાબર, આ રીતે હોય. હવે tan માં માઇનસ એક ક્યારે થાય, તો કે પ્લસ 45 હોય ને આમ તો 1 થાય, અહીંયા માઇનસ 45 છે એટલે આ માઇનસ 45 કહેવાય, પાઈ બાય 4. તો તમારે પ્લસ માં ગણતરી કરવી હોય તો અહીંયાથી જવું પડે, બરાબર છે, અહીંયાથી જાઓ એટલે વિષમ ઘડી દિશામાં, સમઘડી દિશામાં માઇનસ પાઈ બાય 4 છે, એટલે તમે આને લખી શકો કે tan કેટલા થાય, તો કે 2 પાઈ માઇનસ પાઈ બાય 4 થાય, કેટલા થશે, tan આ આખે આખું આ ખૂણો મારે જોઈએ છે, આખો ટોટલ કેટલો છે 2 પાઈ, બરાબર, એમાંથી કેટલા બાદ કરવાના, પાઈ બાય 4, તો આ થઈ જશે 2 પાઈ માઇનસ પાઈ બાય 4, બરાબર, ખ્યાલ આવ્યો. tan 45 એટલે 1, માઇનસ 1 હતું એટલે માઇનસ એમ નામ રહેવા દીધું છે, પણ પાઈ બાય 4 અહીં માઇનસ માં છે ને, એટલે આપણે કેટલું ગણવાનું થાય, 2 પાઈ માઇનસ પાઈ બાય 4 થાય, એટલે 4 2 8 માંથી 1 જાય તો 7 પાઈ બાય 4, તો આ થઈ જશે tan 7 પાઈ બાય 4. તો ખૂણાની કિંમત કેટલી આવી, તેથી ખૂણો ફાઈ બરાબર પ્રારંભિક કળા 7 પાઈ બાય 4 છે, બરાબર છે, અથવા તો માઇનસ પાઈ બાય 4 છે, અથવા તો પ્લસ માં 7 પાઈ બાય 4 છે. તો આ આપણને પહેલા પ્રશ્નનો જવાબ મળ્યો છે. હવે આપણે માર્કર બદલાવી નાખીએ, ઇંક ઓછી છે એટલે, બરાબર, ચાલો રેડ માર્કર લઈ લઈએ. હવે બીજો પ્રશ્ન તમને કીધું છે આના જેવો જ, એક્ઝેક્ટ કોઈ ડિફરન્સ નહીં, કોણ કોસ ની બદલે શું છે, સાઈન વિધેય છે, જો રકમમાં પાછું વાંચો. હવે હવે તમને એમ કીધું છે કે કમ્પ્રેસર શોધો, કણની કોણીય આવૃત્તિ એ પાઈ પ્રતિ સેકન્ડ છે, જો કોસાઇન વિધેયના સ્થાને સરળાવર્ત ગતિને વર્ણવવા માટે આપણે સાઈન વિધેય x બરાબર b સાઈન ઓમેગા t પ્લસ આલ્ફા, બરાબર, હવે સાઈન વિધેય યુઝ કરવાના છે, બરાબર, x બરાબર શું લખ્યું છે, b સાઈન ઓમેગા t પ્લસ આલ્ફા, b સાઈન ઓમેગા t પ્લસ આલ્ફા વાપરીએ, બરાબર, પસંદ કરીએ, તો ઉપરી પ્રારંભિક શરતો સાથે કણનો કંપવિસ્તાર અને પ્રારંભિક કળા શું થશે, તમારે શરતો આની આ જ વાપરવાની છે પ્રારંભિક શરતો સાથે, બરાબર, એટલે આના માટે તમે પ્રારંભિક શરત યુઝ કરો, આની કોપી જ મારવાની, x 0 આ t સમયે છે, બરાબર છે, 0 મૂકો તો અહીંયા તમે સાઈન આ આ પદ 0 એટલે સાઈન આલ્ફા થઈ ગયું, b સાઈન આલ્ફા, હવે આને આપણે નામ આપી દઈએ b, સમીકરણ નંબર b, બરાબર છે, પ્રારંભિક શરતો પ્રારંભિક સ્થાન એક જ હતું એટલે આ b સાઈન આલ્ફા, બરાબર છે, આને આપણે સમીકરણ નંબર 1 આપી દઉં, પછી એ જ રીતના સમયની સાપેક્ષે વિકલન, હવે આપણે બધું સીધું લખીએ છીએ, vt બરાબર વેગનું સીધે સીધું સમીકરણ લખો, હવે આના ઉપરથી આનું વિકલન કરવું પડશે ને, સમીકરણ બી નું વિકલન, વળી પાછું સીધું નથી લખો, હવે એક લખી દો ઉપર, સમીકરણ બી નું સમયની સાપેક્ષે વિકલન કરતા, વિકલન આખું લખવું, વળી સરા શું છે, વળી ભૂલી જાઓ તમે, વિકલન કરતા, ચાલો આનું વિકલન કરો તો dx / dt એટલે વેગ મળે એટલે vt, બરાબર, હવે બી બી નું બી જ રહેશે, સાઈન નું વિકલન થાય cos ઓમેગા t પ્લસ આલ્ફા, ઓમેગા t નું ફરી પાછું ઓમેગા, અહીંયા માઇનસ નહીં આવે, આ કોકા કોલા નથી, ઓમેગા t પ્લસ આલ્ફા, બરાબર, હવે શરત મૂકી દો, શરત છે v આ 0 સમય એટલે અહીંયા તમે 0 મૂકશો એટલે cos આલ્ફા થઈ જશે, b ઓમેગા cos આલ્ફા, આ સમીકરણ નંબર 2, સમીકરણ 1 અને 2 નો વર્ગ કરી અને સરવાળો કરવાનો છે, v 0 પ્રારંભિક ઓમેગા છે, વી ઝીરો આ કેટલું છે, તો કે ઓમેગા છે, એટલે અહીંયા પહેલા આપણે ઓમેગા લખી નાખ્યું, ઓમેગા બરાબર બી ઓમેગા કોસ આલ્ફા, ઓમેગા ઓમેગા કેન્સલ એટલે 1 બરાબર બી કોસ આલ્ફા, સમીકરણ નંબર 2, 1 અને 2 આની જેમ તમારે કરવાનું છે, સમીકરણ 1 અને 2 નો વર્ગ કરી ઉમેરતા, 1 અને 2 નો વર્ગ કરી ઉમેરતા, બરાબર, 1 નો વર્ગ 1, 1 નો વર્ગ 1, એ સ્ક્વેર સાઈન સ્ક્વેર આલ્ફા, એ સ્ક્વેર સાઈન સ્ક્વેર આલ્ફા વત્તા બી સ્ક્વેર કોસ સ્ક્વેર આલ્ફા, સાઈન સ્ક્વેર આલ્ફા કોસ સ્ક્વેર આલ્ફા 1 થાય, એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર બરાબર 2, સોરી એ ક્યાંથી આવી ગયું, એ ક્યાંથી આવી ગયું, અહીં બી છે ભાઈ, ઉલન ભેગું થઈ ગયું, જો બી સ્ક્વેર, તો અહીંયા આવશે ખાલી બી સ્ક્વેર, ટૂંકમાં લખું છું, 2 બી બરાબર શું આવે, પ્લસ ઓર માઇનસ રૂટ 2, કંપ વિસ્તારમાં કોઈ ફેર પડતો નથી, જો અહીંયા આગળ કંપ વિસ્તાર પ્લસ ઓર માઇનસ રૂટ 2 જતો, આમાં પણ કંપ વિસ્તાર કેટલો આવશે, પ્લસ ઓર માઇનસ રૂટ 2, કોઈ ફેર પડશે નહીં, કંપ વિસ્તાર મળી ગયો. પછી બીજામાં સમીકરણ 2 અને 1 અને 2 નો ગુણોત્તર લેશો આમાં, બરાબર છે, સમીકરણ 1 અને 2 નો ગુણોત્તર લેતા,
रेडी चलो एक अने बे नो गुणोत्तर लई लो साइन ना छेद में कोस आवो जोईए तमने कहेशो सर आमा केम बे नो ने एक नो लीधो तो आमा केम एक नो बे नो लेवानो टेन जोईए छे आपणे तो साइन ना छेद में कोस एटले डायरेक्ट लखू छु टेन आल्फा बी बी तो उड़ी जावाना छे एक ना छेद में एक एटले आ एक ज रहेशे तो टेन वन क्यारे थाय तो के आल्फा बराबर पिस्तालीस डिग्री एटले पाई बाय फोर आवे बराबर आ जवाब लियो आटलो फेर पड़ो કેટલો ફેર પડે આટલો ફેર પ્રારંભિક કળા આની કેટલી હોય તો કે આની પ્રારંભિક કળા 7 પાઈ બાય 4 હોય અને આના માટે પ્રારંભિક કળા પાઈ બાય 4 હોય બાકી કાઈ ફેર પડતો નથી કંપવિસ્તાર પ્લસ ઓર માઈનસ √2 જ રહેશે અમે પ્લસ ઓર માઈનસ √2 જ રહેશે બહુ સરસ દાખલો છે ફટાફટ વિડિયો પોઝ કરી અને લખી નાખો બધા સ્ટેપ વ્યવસ્થિત રીતે સમજજો અને મોડેલ લખવાની ટ્રાય કરવાની હું અહીં ભલે બોર્ડ ઉપર ગણાવી દઉં પછી તમારે પહેલા મોઢે વિડિયો પોઝ કરીને મોડેલ લખવાની ટ્રાય કરવાની પછી જોઈને લખવાનું હો ચાલો લખી નાખો જવા દઉં છું હા ચાલો એક મિનિટ એક મિનિટ એક મિનિટ અડધો માર્ક નો કપાય એટલા માટે છે ને કંપ વિસ્તારમાં તમને એકમ આપ્યો છે સેન્ટીમીટર લખી નાખજો ઓકે આ આટલું એડ કરી દેજો ઓકે ચાલો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોવાના છીએ સ્વાધ્યાયનો 14.8 માં નંબરનો પ્રશ્ન લખી નાખીએ 14.8 ઓકે શું કહે છે પ્રશ્ન કે સ્પ્રિંગ બેલેન્સ માં જે સ્કેલ છે તે 0 થી 50 કિલોગ્રામ સુધીનો છે અને સ્કેલ ની લંબાઈ 20 સેન્ટીમીટર છે આ કાંટા પર લટકાવવામાં આવેલ એક પદાર્થને સ્થાનાંતરિત કરીને મુક્ત કરવામાં આવે છે તો તે 0.6 સેકન્ડના આવર્તકાળ સાથે દોલિત થાય છે આ પદાર્થનું વજન કેટલું હશે બરાબર હવે પહેલા પ્રશ્નને તમે ધ્યાનથી સમજજો તમને સ્કેલ છે ને 0 થી 50 કિલોગ્રામ હવે તમને સ્પ્રિંગ કાંટો હું તમને થોડું દોરીને સમજાવું તો વધારે આઈડિયા આવે બરાબર અહીંયા આગળ સ્કેલ લખેલો હોય ધારો કે અહીંયા અંદરના ભાગમાં છે ને સ્પ્રિંગ હોય આ રીતે બરાબર અને અહીંયા આપણે વજન લટકાવવાનું હોય હૂકમાં હવે છે ને સ્કેલમાં એ રીતનું છે કે અહીંયા અહીંયા આગળ એક જે એરો આપેલો હોય બરાબર ધારો કે એરો અહીંયાથી શરૂ થાય છે તો અહીંયા એરો આપેલો હોય આને સ્કેલ કહેવાય હવે અહીંયા જ્યારે એમનેમ હશે ત્યારે આ સ્કેલ અહીંયા હશે એનો મતલબ એમ કે અહીંયા ઝીરો છે હવે તમે મહત્તમ વજન લટકાવો તો એ ઝીરો થી અહીંયા મેક્સિમમ તમને આપ્યું છે 20 સેન્ટીમીટર બરાબર મેક્સિમમ તમને કેટલું આપ્યું છે આ 20 સેન્ટીમીટર આપ્યું છે મહત્તમ ફેરફાર એ ક્યારે થાય 20 ક્યારે થાય તો કે દળ 0 હોય ત્યારે 0 આવશે પણ તમારું દળ મહત્તમ હશે 50 કિલોગ્રામ દળ હોય ને ત્યારે તમારો સ્કેલ છે અહીંયાથી લંબાઈ ખેંચાશે એટલે અહીંયા સુધી આવશે બરાબર પેલા પ્રશ્નને સમજવાનો છે જો અહીંયા 50 કિલોગ્રામ વજન હોય m બરાબર 50 કિલોગ્રામ જેટલું દળ હોય તો એના ઉપર વજન બળ તો વજન બળ W बराबर mg થાય અને એના બરાબર તમે લખી શકો 50 × 9.8 બરાબર તો પહેલા આ લખી નાખે વજન બળ કેટલું છે અ છેને કેલ્ક્યુલેટર 50 × 9.8 કરો તો એ 490 બરાબર mg તો આ 490 આવશે આ 50 કિલોગ્રામ માં છે એટલે આ વજન બળ છે એ તમે m into g કરશો એટલે આ ન્યૂટન માં આવશે ક્લિયર હવે આટલું વજન થાય ત્યારે એમાં સ્કેલમાં ડિફ્લેક્શન કેટલું આવે છે 20 સેન્ટીમીટરનું આવે છે તેથી તમે લખી શકો સ્કેલની લંબાઈમાં થતો વધારો તમે એને એક્સ કહી શકો ડેલ્ટા એલ કહી શકો રેફરન્સ બુકમાં ડેલ્ટા એલ આપ્યું છે લંબાઈમાં વધારો થયો ને એની લંબાઈ આટલી નથી આ લંબાઈમાં વધારો થાય છે ઇલોંગેશન થાય છે અને આપણે અત્યારે એક્સ કહી દઈએ લંબાઈમાં થતો વધારો એક્સ બરાબર કેટલો છે 20 સેન્ટીમીટર એટલે 20 × 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર એટલે ભાગ્યા 100 મીટર માં આવશે એટલે એક્સ બરાબર 0.2 મીટર થશે ખ્યાલ આવે છે તો W બરાબર mg જ્યારે આટલું થાય ત્યારે વધારો કેટલો થાય છે આટલો તો વધારો થાય છે તો હવે આપણને ખબર છે સ્પ્રિંગના નિયમ પ્રમાણે સ્પ્રિંગના હુક્સનો નિયમ છે તો સ્પ્રિંગમાં જે બળ લાગતું હોય તો અત્યારે સ્પ્રિંગ ફોર્સ છે અને W ને આપણે F નામ આપી દઈએ બસ W માં કન્ફ્યુઝન થશે તો F બરાબર સ્પ્રિંગ બળ માટે શું છે બીજું સમીકરણ તો કે F બરાબર KX સમીકરણ છે માઇનસ KX છે પણ આપણે અત્યારે કઈ માઇનસ માં લેતા નથી બધું પ્લસ માં લઈએ છે તો F બરાબર KX આને સમીકરણ નંબર 1 આપો બરાબર છે તેથી હવે આ કિંમત મૂકો તેથી સમીકરણ 1 પરથી સ્પ્રિંગ ના માટેનું સૂત્ર F બરાબર KX બરાબર સ્થાનાંતરના સમપ્રમાણમાં હોય આ સ્પ્રિંગ અચળાંક છે કે બળ કેટલું લાગે છે 490 ન્યુટન તમારી પાસે સ્થાનાંતર છે 0.2 તો સ્પ્રિંગ અચળાંક કે મળી જશે ને તો કે બરાબર એફ ના છેદમાં એક્સ તો એફ કેટલા છે આપણી પાસે 490
ના છેદ માં x એટલે કેટલા છે 0.2 બરાબર તો ભાગાકાર કરો 490 ભાગ્યા 2 0.2 સોરી 90 ભાગ્યા 0.2 2450 આવ્યો કેટલો આવ્યો સ્પ્રિંગ અચળાંક 2450 રેડી એકમ લખો સ્પ્રિંગ અચળાંક નો ઉપર બળ છે બળ નો એકમ ન્યૂટન પ્રતિ x x કેમાં લીધું છે મીટરમાં તો ન્યૂટન પ્રતિ મીટર અચળાંક સોરી એકમ ભૂલાય નહીં લાસ્ટ એક્ઝામ્પલ લીધે એમ નહીં ભૂલવાના હો બરાબર હાલો તો સ્પ્રિંગ અચળાંક મળી ગયો આપણે દળ ગોતવાનું છે બરાબર 0.6 સેકન્ડ નો આવર્તકાળ હવે પ્રશ્નમાં ધ્યાન આપો હવે આગળ વધો હવે તમે શું કરો છો આ કાંટા પર લટકાવવામાં આવેલ એક પદાર્થને સ્થાનાંતરિત કરીને મુક્ત કરો છો અને તેનો 0.6 સેકન્ડનો આવર્તકાળ સાથે દોલિત થાય છે હવે આપણે નવું દળ આવશે હવે એક્ચ્યુઅલ દળ આવશે હવે આવર્તકાળ કેટલો છે તો કે આવર્તકાળ ટી બરાબર કેટલો છે આપણી પાસે 0.6 સેકન્ડ છે રેડી અને એના માટેનું દળ આને આપણે દાખલા તરીકે મહત્તમ દળ છે એટલે આને એમ મેક્સ કહી દો એટલે કન્ફ્યુઝન ન થાય એમ મેક્સ ઇન્ટુ જી રેડી એમ મેક્સ મહત્તમ દળ હવે જે દળ લટકાવેલું છે ધારો કે લટકાવેલ દળ બરાબર એમ કિલોગ્રામ ધારી લીધું આપણે લટકાવેલ દળ કેટલું છે એમ કિલોગ્રામ છે હવે આવર્તકાળ ટી બરાબર 0.6 સેકન્ડ છે સ્પ્રિંગ અચળાંક તમારી પાસે છે કે બરાબર 2450 ન્યૂટન પ્રતિ મીટર ઓકે હવે આપણે દળ ગોતવાનું છે તો તમારી પાસે સમીકરણ છે ટી બરાબર 2 પાઈ અંડર રૂટ ઓફ એમ બાય કે છે ને આપણે થિયરી ભણી ગયા ને આવર્તકાળનું સૂત્ર સ્પ્રિંગ માટે ટી બરાબર 2 પાઈ અંડર રૂટ ઓફ એમ બાય કે થશે ઓકે હવે આના ઉપરથી આપણે દળ જોઈએ છે તો બે બાજુ વર્ગ કરી નાખો તો ટી સ્ક્વેર બરાબર 2 નો વર્ગ 4 આ પાઈ નો સ્ક્વેર થઈ જશે 4 પાઈ સ્ક્વેર ગુણાકારમાં એમ ના છેદમાં કે દળ જોઈએ છે તો એમ બરાબર કે ટી સ્ક્વેર બાય 4 પાઈ સ્ક્વેર કે ટી સ્ક્વેર બાય 4 પાઈ સ્ક્વેર કે ટી સ્ક્વેર કે કેટલા છે 2450 ટી સ્ક્વેર એટલે 0.6 નો વર્ગ આવર્તકાળ બરાબર ના છેદમાં 4 પાઈ સ્ક્વેર એટલે 3.14 નો વર્ગ હાલો હવે જરાક ગુણાકાર કરો બસ આપણે ફટાફટ કરી નાખીએ કઈ વાંધો નહીં 2450 ગુણ્યા 0.6 ગુણ્યા 0.6 બરાબર આટલા ભાંગ્યા 4 બરાબર આટલા ભાંગ્યા 3.14 બરાબર આટલા ભાંગ્યા 3.14 બરાબર કેટલા તો કે બરાબર 22.36 આવ્યું ભાઈ કેટલું આવ્યું દળ 22.36 કિલોગ્રામ આટલું દળ લટકાવેલું હોય બરાબર છે પણ પ્રશ્નમાં આપણને શું પૂછ્યું છે વજન દળ નથી પૂછ્યું આ પદાર્થનું વજન કેટલું થશે વજન તો લખી શકો તમે ભાઈ કે તેથી પદાર્થનું વજન W બરાબર mg બરાબર તો એમ તમારી પાસે છે 22.36 ગુણ્યા જી નો આપ્યો એટલે 9.8 લેવો પડે તો 22.36 ગુણ્યા 9.8 કરો 9.8 બરાબર 219.16 આવે છે એટલે તમે લખી શકો 219 ખાલી લખો ચાલશે 219 ન્યૂટન શું થાય વજન કેટલું છે 219 ન્યૂટન ખાસ આ ધ્યાન આપજો દળ નથી પૂછ્યું રકમમાં વજન પૂછ્યું છે આ દળ છે આ શું છે દળ છે દળ વજન નથી હો મારા ભાઈ રેડી તો ફટાફટ વિડીયો પોઝ કરી અને છાપી નાખો ચાલો વિડીયો પોઝ કરીને લખી લેજો ચાલો દઉં ક્લિયર ઓકે તો મારા વહાલા વહાલા વિદ્યાર્થી મિત્રો આજનો આ લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ મળીએ છીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આના પછીના સ્વાધ્યાયના દાખલાઓની સાથે ત્યાં સુધી આવજો